हेलो केम छो बाळको मजामां ने। गुड आफ्टरनून। આજનો આપણો વિષય હિન્દી। આજે આપણે હિન્દીમાં ડ મૂળાક્ષરની સમજૂતી મેળવીશું। શેનું ચિત્ર છે ખબર છે ને બધાને? ડમરૂ, એની નીચે ડ, આ છે હિન્દીનો ડ અને એની બાજુમાં ગુજરાતીનો ડ। ડ સે ડમરૂ। ડમરૂ એટલે ડમરૂ, એને ગુજરાતીમાં પણ આપણે ડમરૂ કહીએ અથવા તો ઘણા લોકો ડાકલું પણ કહે છે, બરાબર। તો ડ સે ડમરૂ, ડમરૂ એટલે ડમરૂ। હવે ડ શોધી તેના ઉપર ગોળ કરવાનું છે। નીચે કેટલાક મૂળાક્ષર આપેલા છે, એમાંથી ડ શોધી અને તેના પર ગોળ કરવાનું છે। જ્યાં ડ હોય તેના ઉપર ગોળ કરવાનું। તો પહેલો મૂળાક્ષર ડ છે, એના ઉપર ગોળ કર્યું। પછી એની પછી છે છ, એના ઉપર કરવાનું નથી। પછી એના પછી ડ છે, તો ડ ઉપર ગોળ કર્યું છે। પછી ત, જ અને એના પછીનો મૂળાક્ષર કયો છે? ઓળખી ગયા ને? ડ, તો ડ ઉપર ગોળ કરવાનું। પછી નીચેની લાઈન જોઈએ। પહેલો મૂળાક્ષર ખ, પછી ન, થ, એની પછી ડ, તો ડ ઉપર ગોળ કરવાનું અને સૌથી છેલ્લો મૂળાક્ષર ડ છે, તો ત્યાં પણ ગોળ કરીશું। તો જોયું તમે? જ્યાં ડ છે એના ઉપર ગોળ કરવાનું છે। ઓળખી ગયા ને ડ ને બરાબર? હવે ડ ને ડથી શરૂ થતા ચિત્ર સાથે જોડો। અહીં વચ્ચે ડ મૂળાક્ષર આપેલો છે અને આજુબાજુ ચિત્ર। તો જે ચિત્રનું નામ ડથી શરૂ થતું હોય એને આપણે વચ્ચેના ડ સાથે જોડીશું। તો ચાલો આપણે ચિત્ર જોઈએ। શેનું ચિત્ર છે? ડમરૂ, પછી ડફલી, આ ચમચ, આ છે ડલિયા, ડલિયા એટલે ટોપલી, આ મછલી, આ છે ડગર, ડગર એટલે રસ્તો, અને આ છે ગાજર। જોઈ લીધા બધા ચિત્ર? હવે આપણે જે ચિત્રનું નામ ડથી શરૂ થતું હોય એને વચ્ચેના ડ સાથે જોડીશું। ડ સે ડમરૂ, ડ સે ડફલી, ડ સે ડલિયા, ડ સે ડગર, બરાબર છે। આવી રીતે તમારે ડથી શરૂ થતા ચિત્રને ડ વચ્ચેના ડ સાથે જોડવાનું છે, એટલે કે જે ચિત્રનું નામ ડથી શરૂ થતું હોય એને। હવે ડ નીચે લીટી કરો। અહીં નીચે કેટલાક હિન્દી શબ્દ આપેલા હશે, એ શબ્દમાં જ્યાં ડ હોય એની નીચે લીટી કરવાની છે। જોયું? પહેલો શબ્દ છે પેડ, ડ નીચે લીટી। પછી બીજો શબ્દ છે ખિડકી, એમાં પણ ડ નીચે લીટી કરેલી છે। પછી લડકી, એમાં પણ ડ નીચે લીટી કરેલી છે। પછી પહાડ, એમાં પણ ડ નીચે લીટી કરેલી છે। પછી છે ઠંડ, પછી ડરના। જોયું? શબ્દમાં જ્યાં જ્યાં ડ છે ત્યાં ડની નીચે લીટી કરેલી છે, તો તમારે પણ એવી રીતે ડની નીચે લીટી કરવાની। હવે ડથી જુદા મૂળાક્ષર ઉપર ખોટું કરવાનું છે, એટલે કે જે મૂળાક્ષર ડ ન હોય ત્યાં ખોટું કરવાનું અને ડ ઉપર ખોટું કરવાનું નથી। તો પહેલો મૂળાક્ષર ડ છે એટલે આપણે એના પર ખોટું કર્યું નથી, એની પછીના મૂળાક્ષર પર
કર્યું છે. પછી ડ, તો એની પર કરવાનું નથી. પછી ચ ઉપર અને ત ઉપર ખોટું કરેલું છે. એની પછીની લાઈન જોઈએ તો ટ ઉપર ખોટું છે, ઠ ઉપર ખોટું છે, ડ ઉપર નહીં. પછી ધ ઉપર ખોટું છે અને ડ ઉપર નથી. એની પછીની લાઈનમાં પહેલો મૂળાક્ષર ડ છે, તો એની ઉપર આપણે ખોટું કરવાનું નથી. પછી છે હ અને એની બાજુમાં ડ, એની ઉપર ખોટું કરેલું છે. ડ ઉપર ખોટું કરવાનું નથી અને ઢ ઉપર કરવાનું છે. બરાબર. હવે આપણે ડ થી શરૂ થતા કેટલાક ચિત્ર જોઈશું. ડ સે ડફલી, ડ સે ડલિયા, ડ સે ડગર, ડ સે ડમરું. બરાબર છે. આવી રીતે તમારે ડને ઓળખવાનો છે, સમજવાનો છે અને ચોપડીમાં એ પ્રમાણે લેસન કરવાનું છે. થેન્ક યુ. આવજો.